શું તમે પણ યુરિન લીકેજથી પરેશાન છો? હસતી વખતે, ચાલતી વખતે અચાનક ખાંસી આવે ત્યારે અચાનક એમ્બ્રેસમેન્ટ થાય છે? યાદ રાખો, આ એક વીકનેસ નથી, એક પ્રોબ્લેમ છે અને એ પણ ટ્રીટેબલ છે. યુરિનરી ઇન્કન્ટિન્સી ઘણા લોકોમાં જોવા મળે છે. ઘણા કેસમાં બ્લેડરની મૂવમેન્ટ ઓછી થઈ જાય છે, બ્લેડરની ફેશિયા ટાઈટ થઈ જાય છે, સ્ફિન્ક્ટર મસલ એનો કંટ્રોલ ગુમાવી દે છે અને નર્વ કંટ્રોલ ડિસ્ટર્બ થાય છે અને ત્યાંથી શરૂ થાય છે યુરિનરી લીકેજ. હવે સોલ્યુશન છે એ પણ નેચરલ અને મેડિસિન વગર જ. મેગ્નમ ફિઝિયોથેરાપીની અંદર વિસરલ ઓસ્ટિયોપેથીની મદદથી સ્ફિન્ક્ટર મસલનું કોર્ડિનેશન કરીને, નર્વ કંટ્રોલ એક્ટિવેટ કરીને અને બ્લેડરની ફેશિયાને રિલીઝ કરીને સંપૂર્ણ રીતે યુરિનરી ઇન્કન્ટિન્સીની સારવાર કરવામાં આવે છે. તો હવે રાહ જેની જોવો છો, આજે જ મુલાકાત લો મેગ્નમ ફિઝિયોથેરાપી.